नमस्कार, श्री सत्यप्रकाश विद्यापीठ द्वारा आयोजित ऑनलाइन अभ्यासमां स्वागत करूँ छूँ। केम छो बाळको? मजामां ने? मजा तो हशे ज केम? बुधवार जो गयो ने, पप्पाने रजा हशे एटले मोबाइलमां रमवानी केवी मजा आवी हशे ने? के मोबाइलमांथी जोईने होमवर्क कर्युं के मोबाइलमां गेम रम्या काई खबर न पड़े मैडमने तो अहीं तो। अने केटला मजा होमवर्क करवुं होय त्यारे तमारे करवानुं गमे त्यारे, અને હોમવર્ક કરી અને કેવું સારું, મેડમને પણ બતાવવાનું નહીં, ઘરે ને ઘરે હોમવર્ક કરવાનું અને ઘરે જ મમ્મીને પપ્પાને કે દીદીને કે ભાઈને બતાવી દેવાનું। પણ તમે હોમવર્ક કરો છો તો ખરા ને? કરજો હો બધા, બહુ ડાયા દીકરા છો। તો ચાલો, આજે આપણો વિષય છે અંગ્રેજી। અંગ્રેજીમાં શીખીશું નંબર્સ અને નંબર્સમાં શીખીશું વન। જો આ છે વન, વન છે તે આપણે આગળ વર્ણાંક શીખી ગયા ને તે મુજબ જ શીખવાનો છે। વન છે તે પહેલાં આપણે ઊભી લીટી કરવાની, પછી ઉપર નાની ત્રાસી અને નીચે આડી લીટી કરવાની છે। તો આપણે શીખીશું વન। સૌ પ્રથમ તો આપણે પહેલાં ટપકા ઉપર પેન્સિલ ફેરવીશું। પેન્સિલ એકદમ સરસ ટપકા ઉપર સીધી ફેરવવાની છે, ઊભી લીટી થઈ જાય। ત્યારબાદ પેન્સિલ લઈ લેવાની, તેને અડાડીને નાની લીટી ત્રાસી કરવાની, પેન્સિલ લઈ અને નીચે ઊભી લીટીને અડાડવાની આડી લીટી। વન, વન એટલે એક। દરેક વિદ્યાર્થીએ બોલતું જવાનું છે અને લખતું જવાનું છે, એટલે જેથી કરી તમને યાદ રહી જાય। વન એટલે એક, વન એટલે એક। વન એટલે એક, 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 વન એટલે એક। ચાલો, ઘૂંટાઈ ગયું। ત્યારબાદ દરેક વિદ્યાર્થીએ તમારી જે ચોરસ ખાનાવાળી બુક છે ને તેમાં આવા ટપકા કરવાના છે, એક ઉપર એક નીચે અને એક સાઈડમાં ત્રાંસું। આવા ત્રણ ટપકા થઈ જાય ત્યારબાદ તમારે ઉપરના ટપકે પેન્સિલ રાખી નીચેના ટપકા સુધીની ઊભી સીધી લીટી કરવાની છે। થઈ જાય ત્યારબાદ પેન્સિલ લઈ લેવાની છે, પાછી ઉપરના ટપકે રાખવાની છે, ત્યાંથી સાઈડમાં ત્રાંસું ટપકું છે ત્યાંની ત્રાસી લીટી કરવાની છે, પાછી પેન્સિલ લઈને નીચે આડી લીટી કરવાની છે, ઊભી લીટીને અડાડીને, તેનેથી છૂટી રાખવાની નથી અને ત્રાસી લીટી પણ ઊભી લીટીને અડાડીને કરવાની છે, અને દરેક લીટી ટપકેથી ટપકા સુધીની કરવાની છે, અધૂરી રાખવાની નથી। આ થઈ ગયો તમારો વન। વન એટલે એક, પહેલાં ઊભી લીટી, પેન્સિલ લઈ ત્રાસી લીટી, નીચે આડી લીટી। તમે વણાંકમાં આવી ઊભી લીટી, ત્રાસી લીટી અને આડી લીટી શીખી ગયા ને, તે જ મુજબ તમારે વન કરવાનો છે। ઊભી લીટી, ત્રાસી લીટી, નીચે આડી લીટી, વન। જો તમે આવી રીતે આમ કરશો અને આ ત્રાસી લીટી આવી મોટી કરશો અને આડી લીટી નીચે અડાડશો નહીં તો આવો વન તમારો ખોટો પડશે। દરેક લીટી ઊભી લીટીને અડાડીને કરવાની છે, ત્રાસી લીટી નાની કરવાની છે અને આડી લીટી પણ નાની જ કરવાની છે, બહુ મોટી પણ કરવાની નથી। જો આવી સરસ ઊભી લીટી કરી અને નીચે આવડી મોટી આડી લીટી કરશો અને આવી નાની ત્રાસી લીટી કરશો તો પણ વન તમારો ખોટો પડશે। ઊભી લીટી અને નીચે નાની આડી લીટી કરી અને આવડી મોટી ત્રાસી લીટી કરશો તો પણ વન ખોટો પડશે। માટે સરસ મજાની ઊભી લીટી, નાની ત્રાસી લીટી, નીચે નાની આડી લીટી, દરેક લીટી સીધી કરવાની છે, આવી આમામ ત્રાસી આમામ કે આવી કોઈએ કરવાની નથી તો પણ વન ખોટો પડશે। માટે એકદમ સરસ સીધી લીટી, ત્રાસી લીટી, નીચે આડી લીટી, વન। વન એટલે એક,
આપણે આગળ ગણિતમાં એકડ એક શીખી ગયા ને, તે જ મુજબ આ છે વન. તો વન એટલે એક, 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 વન એટલે એક. જુઓ લખાઈ ગયું. હવે અહીં જુઓ જોઈએ આ શેનું ચિત્ર દેખાય છે તમને? આ છે એપલનું ચિત્ર. એપલ એટલે સફરજન. પણ અહીં આપણે શું કરવાનું છે? આપણે આજે શું લખ્યું? વન. તો આ ચિત્ર શેનું છે? એપલનું. એપલનું છે પણ એ કેટલા છે? તો લીટી કરી તમે ગણો જોઈએ. આ વન. નંબર્સ છે એટલે વનથી શરૂ કરવાનું. તો આ એપલ એટલે કે આ સફરજન કેટલા છે? વન છે. તો તેની નીચે ચોરસ બોક્સ આપ્યું છે, તેમાં આપણે વન લખવાનો છે. તો વન આપણે કઈ રીતે લખશું? આગળ શીખી ગયા તે મુજબ ઊભી લીટી, પેન્સિલ લઈ લેવાની, નીચે ઉપર નાની ત્રાસી લીટી, પેન્સિલ લઈ લેવાની, ઊભી લીટી અડાડીને નાની આડી લીટી. આ બની ગયો સરસ મજાનો વન. તો આવી જ રીતે તમારે વન લખવાનો છે. એકદમ સરસ અક્ષર કરવાના છે. ધન્યવાદ.